फ्रेंड्स, प्रवीणा आहिर किचन यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। जय श्री कृष्ण। मित्रों, आज આપણે બનાવીએ છીએ કાઠિયાવાડી કઢી ખીચડી। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ કઢી ખીચડી। તો મિત્રો, કઢી ખીચડી બનાવવા માટે મેં આ ખીચડિયા ચોખ્ખા લીધેલા છે। એક વાટકો નાની વાટકી જે હોય એ મેં એક વાટકી ચોખ્ખા લીધેલા છે। એની સામે આપણે મગની દાળ અડધી લેવાની છે। આવી રીતે ફોતરીવાળી જે મગની દાળ આવે એ લેવાની છે। આ ટૂંકમાં આપણે જે ચોખ્ખા લઈએ એનો અડધો ભાગ આપણે મગની દાળ લેવાની છે। તો આપણે આ ફોતરીવાળી લેવાની। કાઠિયાવાડી આપણે ખીચડી બનાવીએ છીએ એટલે આવી રીતે બંનેનું માપ બરાબર છે। અને તમે પણ જો તમારે વધારે મગની દાળ નાખવી હોય તો પણ નાખી શકો છો। તો આપણે હવે આને 3 થી 4 પાણીથી પહેલાં ધોઈ નાખીશું। તો મિત્રો, આવી રીતે મેં 4 થી 5 પાણીથી ધોઈ નાખેલી છે। હવે આપણે આને કુકરમાં લઈ લેશું। તો આવી રીતે કુકરમાં જવા દઈએ। હવે આપણે આ પોણા વાટકા જેટલી ખીચડી હતી, તો હવે આપણે આમાં પાણી એનાથી ડબલ નાખવાનું છે। આ 1, આ 2 અને થોડું પાણી ઉપરથી નાખીશું। તમે કઠણ વધારે ખાતા હોય ખીચડી તો ઉપરનું પાણી નહીં નાખવાનું। હવે આપણે આમાં આ નાની ચમચી નિમક નાખી દેશું। આપણા ટેસ્ટ પ્રમાણે આપણે નિમક નાખવાનું છે। આ નાની ચમચી હળદર નાખીશું। અને આટલું 2 ચમચી જેટલું સિંગ તેલ, નાની 2 ચમચી જેટલું સિંગ તેલ નાખવાનું છે। આપણે ખીચડીમાં સિંગ તેલ જ નાખવાનું છે, એનો ટેસ્ટ બહુ સરસ આવે છે ખીચડીમાં। તો આવી રીતે હવે આપણે કુકરને બંધ કરી દેશું અને ગેસ ઉપર જવા દઈશું। તો મિત્રો, આપણે ગેસ ઉપર આ કુકર મૂકી દીધેલું છે અને પહેલાં આપણે હાઈ ફ્લેમ ઉપર જ રાખવાનું છે, એમાં પ્રેશર થઈ જાય ત્યાં સુધી। અને પછી આપણે મીડિયમ ફ્લેમ કરી અને 3 થી 4 સીટી કરી લેવાની છે। તો મિત્રો, આપણી ખીચડી થાય છે ત્યાં સુધીમાં આપણે આ કઢીની તૈયારી કરી લઈએ। તો આ મેં પોણી તપેલી ખાટી છાશ લીધેલી છે। આપણે કાઠિયાવાડી કઢીમાં ખાટી છાશ જ લેવાની છે। તો આ આપણે એક મોટા વાસણમાં જવા દેશું। તો મેં આ મોટા વાસણમાં જવા દીધું છે। છાશની સામે આ પોણી તપેલી જેટલી છાશ લીધી એટલું સામે પાણી લેશું। અને એમાં આ 5 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે। થોડી છાશ આપણે પહેલાં આમાં નાખી અને સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી ગાંઠા ના રહે। આપણે આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે। સીધું આપણે ચણાનો લોટ છાશમાં નાખીશું તો ગાંઠા થઈ જશે। અને તેમ છતાં પણ તમને એવું લાગે કે આપણે આમાં ગાંઠા થઈ ગયા તો બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેવાનું છે। તો આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું છે। એક પણ ગાંઠો ન રહે એવી રીતે આપણે કરી લેશું। હવે આપણે આમાં જવા દેશું। સારી રીતે બધું મિક્સ કરી લેશું। આપણને આમાં થોડા ગાંઠા જેવું લાગે છે એટલે આપણે બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું। તો મિત્ર, મેં આવી રીતે સરસ બ્લેન્ડરમાં બ્લેન્ડ કરી લીધેલું છે, એક પણ ગાંઠો ના રહે। તો હવે આપણે આમાં મસાલા કરી લેશું। તો સૌથી પહેલાં આપણે
આ એક નાની ચમચી આખી હળદર નાખીશું। આપણે હળદર નાખવાની છે। કાઠિયાવાડી ખીચડી હંમેશા એકદમ સરસ પીળી હોય છે, આપણે હળદરનું પ્રમાણ વધારે રાખવાનું છે। 1 ચમચી નાની ચમચી નિમક નાખું છું। આપણા સ્વાદ પ્રમાણે આપણે નિમકને નાખવાનું છે। આ મેં સિંગનો ભૂકો કરી લીધેલો સિંગદાણાનો, એને પણ એમાં જવા દેશું। આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે, એને પણ એમાં જવા દેશું। થોડું નિમક હજુ નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરવાનું છે। આવી રીતે બધું મિક્સ કરી લેશું। આવી રીતે સારી રીતે મેં બધું મિક્સ કરી લીધેલું છે। હવે આપણે એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર જવા દેશું અને આ મેં 2 ચમચી ગોળ લીધેલો છે। ગોળનો ટેસ્ટ બહુ સરસ આમાં આવે છે। આપણે ગોળ નાખીશું, એકદમ સરસ ખાટી મીઠી કાઠિયાવાડી કઢી તૈયાર થશે। અને થોડા લીલા ધાણાને પણ એમાં જવા દેશું અને એક આટલો નાનો ટુકડો મીઠો લીમડો પણ નાખું છું। આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે। હવે મિત્રો આપણે આને ગેસ ઉપર ઉકાળી લેશું। તો મિત્રો આપણે ઉકાળવા માટે આ પેન મૂકેલી છે, એમાં આપણે આ કઢીના બેટરને જવા દેશું। આપણે આનો વઘાર પછી કરવાનો છે, પહેલાં આપણે આને ઉકાળી જ લેવાની છે। હવે આપણે આને આવી રીતે સરસ ઉકાળવાની છે। પહેલાં આપણે હાઈ ફ્લેમ ઉપર જ ઉકાળવાની છે, સતત આવી રીતે ચલાવવાનું છે, નહીંતર નીચે ગોળ અને ચણાના લોટ પણ બેસી જશે। તો આવી રીતે આપણે આને ચલાવીશું। તો મિત્રો આપણી આ કઢી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ખીચડીને પણ જોઈ લેશું। એમાં 3 વિસલ થઈ ગઈ છે। ખીચડી પણ આપણી સરસ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે જોઈ લેશું। એકદમ સરસ ખીચડી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને કુકર બંધ કરીને અત્યારે રાખી દેશું અને કઢીની ફરી જોઈ લેશું। મિત્રો આપણી કઢી પણ સરસ પાકી ગઈ છે। તો મિત્રો આપને કેવી રીતે ખબર પડે કે આપણી કઢી પાકી કે નહીં? તો એના માટે આ બબલ્સ થવા માંડ્યા છે। બબલ્સ થવા માંડે એટલે આપણી કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો આવી રીતે બબલ્સ આપણી કઢીમાં થવા માંડ્યા છે અને એ પાકી ગઈ છે। એટલે સરસ એકદમ મસ્ત આપણી કઢી તૈયાર થઈ ગઈ છે। મીડિયમ થીક આપણી કઢી તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે આ ગેસને બંધ કરી દેશું અને આપણે વઘાર કરી લેશું કઢીનો। તો મિત્રો વઘાર કરવા માટે મેં આ વઘારિયામાં 2 થી 3 ચમચી જેટલું તેલ નાખેલું છે, એને આપણે ગરમ થવા દેશું। તો મિત્રો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે। એમાં સૌથી પહેલાં આપણે આ થોડી મેથીના દાણાને જવા દેશું। થોડા મેથીના દાણા લાલ થાય એટલે આપણે લાલ મરચું, સૂકેલું લાલ મરચું છે એને ટુકડો છે એને જવા દેશું। આ નાની ડાળખી મીઠા લીમડાના પાનને જવા દેશું। એક આ બાદિયું છે એને જવા દેશું અને 2 લવિંગ છે અને આ તજનો ટુકડો છે એને જવા દેશું। અડધી ચમચી જેટલી રાઈને જવા દેશું। અડધી ચમચી જીરું જવા દેશું। થોડી હિંગને જવા દેશું અને સારી રીતે બધું મિક્સ કરી લેશું। હવે આપણે આ કઢીમાં આ વઘારને જવા દેશું। હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું।
મસ્ત સુગંધ આવવા માંડી છે. હવે આપણે એક બાઉલમાં આને સર્વ કરી લેશું. કઢી અને ખીચડી બંનેને સર્વ કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં કઢી અને ખીચડી બંને સાથે સર્વ કરી લીધેલા છે. તો આપણે ખીચડીમાં આપણે થોડું ઘી નાખીશું. આપણે આ દેશી ઘી એમાં જવા દેશું. તો મિત્રો કેવા લાગ્યા આજે આ કાઠિયાવાડી કઢી અને ખીચડી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.